જેની તરફ ડગ માંડતા મમ્મીના પગલામાં અનેરો ઉત્સાહ ઉમેરાતો, એનું નામ મોસા. જેના દ્વારની અંદર પ્રવેશતા જ સમજણની મૂરત જેવી માની અંદર પણ એક તોફાની બાળપણ આળસ મરડીનો ઉભું થઈ જતું, એનું નામ મોસા. રોજ સવારે આખા ઘર કરતા વહેલા ઉઠી જતી માં જ્યાં જઈને મોડે સુધી ઊંઘી શકવાની પાવર ઓફ એટર્ની ધરાવતી, એનું નામ મોસા. જેને ખોળે અમે માથું મૂકીને સૂતા, એ માં અમારી માફક જ નાના કે નાનીના ખોળામાં માથું મૂકીને સૂઈ જાય ને, એ જગ્યાનું નામ એટલે મોસા. બાળકોને મસ્તી કરવા માટે ખખડાવતી માં જ્યાં જઈને પોતાના ભાઈ સાથે ખૂબ મસ્તી કરતી અને ખૂબ ચીડવતી, એનું નામ મોસા. આમ તો મોસાળનું નામ આવે એટલે વેકેશનનું એ વહેલું ડેસ્ટિનેશન સૌની આંખ સામે તરવરી જાય અને સૌ પોતપોતાની યાદનું ઊંટનું છોડવા તલપાપડ થઈ જાય. પણ આપણા વહેલના સરનામા ઉપર આપણા કરતા વધારે હક તો આપણી માનો છે ને. મોસાળે લઈ જતી માનું મલક મલક થતું મોં સહેજ યાદ તો કરો. આપણા કરતા વધારે ઉમંગનો અહેસાસ એનામાં અનુભવાતો. રિક્ષામાંથી ઉતરીને સામે દેખાતા મોસાળ તરફ પહેલું પહોંચવા કદાચ બાળક અને માની ઈચ્છાઓ વચ્ચે પણ હોડ લાગતી. માને મોસાળ આપણા કરતા વધારે વહેલું, કારણ કે ત્યાં પહોંચીને કરવાના કંઈ કેટલાય કામ એના બાકી હોય. આખા ઘરને ગરમા ગરમ રોટલી જમાડીને જમતી માને પણ ત્યાં પહોંચીને એના મમ્મીના હાથની ગરમા ગરમ રોટલી જમવી હોય. આજે ફલાણું બનાવજે ને કાલે ઢીકણું એવું ઓર્ડર કરવાની સાહિબી એને પણ માણવી હોય. પપ્પાની ઘણી વખતથી બાકી રહી ગયેલી તેલ માલિશ એને કરવાની હોય. પોતાના રૂમની પોતાની પથારીમાં પોતાના ઉશીકે પોતાની ઘસઘસાટ ઊંઘ માણવી હોય જ્યાં પોતાના સપના જોવા હોય. દર વેકેશનમાં માળીએથી ઉતરતા ફોટાના આલ્બમમાં ડોક્યું કરીને વીતેલી ક્ષણોને ફરી જીવી લેવી હોય. જેને સૌથી વધારે પ્રેમ કરે છે એવા સગા ભાઈને હેરાન કરવાનો હોય, પણ મનોમન પછી એની જ સફળતાની પ્રાર્થના કરવાની હોય. મોસાળનું જમણ હોય ને માં પીરસનાર હોય એ કહેવત મોટા ભાગે કહેવાતી તો હોય છે, પણ મારી દ્રષ્ટિએ તો સાવ ખોટી હોય. મોસાળનું જમણ હોય તો નાની પીરસતી હોય, મામી આગ્રહ કરતી હોય, નાના મનગમતી વસ્તુઓનો ઢગલો કરી દેતા હોય, અને મામા હજી તો એક ડિમાન્ડ પૂરી કરીને થાક્યા હોય ત્યાં તો ભાણા કે ભાણીઓની બીજી ડિમાન્ડની શરૂઆત થઈ ગઈ હોય. અને આ બધામાં માં મોસાળમાં ખરા અર્થમાં મોજને માણતી હોય. અને એટલે જ કદાચ મારી આંખે મોસાળને જોઈએ ને તો આ દુનિયાની દરેક મમ્મીની મજાની ક્ષણોથી તરબતર હોય ને તે સુખનું સરનામું એટલે મોસાળ.